ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન. સ્ટાર એજ્યુકેશન તરફથી હું હાર્દિક છાટબાર ફરી એકવાર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, લાસ્ટ લેક્ચર હતો બરાબર, એમાં આપણે જોયું હતું જે ભારતના રાજ્યો હતા અને એની રાજધાની બરાબર, એ બધા વિશે આપણે માહિતી મેળવી બરાબર. હવે આજનો લેક્ચર છે બરાબર, એમાં આપણે કેન્દ્ર શાસિત પ્રદેશો અને તેની રાજધાની એના વિશે ચર્ચા કરીશું બરાબર. તો જરૂરથી આપણે વિડીયો હવે ચાલુ કરી દઈએ. હવે લાસ્ટ લેક્ચરમાં પણ આપણે જોયું હતું કે કુલ કેટલા રાજ્યો છે ભારતની અંદર? 29 રાજ્યો છે બરાબર, અને કેન્દ્ર શાસિત પ્રદેશો કેટલા છે? 7. તો 29 રાજ્યો અને તેની રાજધાની આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ લીધું. આજનો લેક્ચર શેના વિશે રહેશે? કેન્દ્ર શાસિત પ્રદેશો અને તેની રાજધાની વિશે બરાબર. કુલ કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશો છે? 7. આવો પણ પ્રશ્ન પૂછાતો હોય છે, કુલ કેટલા રાજ્યો છે અને કુલ કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ગુજરાતમાં કુલ જિલ્લાની સંખ્યા પૂછે તો કેટલી આવશે? 33 બરાબર. વડુ મથક ધરાવતા જિલ્લા પૂછે તો 12 બરાબર. અને કુલ કેટલા રાજ્યો છે એવું પૂછે તો 29 અને કેન્દ્ર શાસિત પ્રદેશો કુલ કેટલા છે તો 7. હવે પ્રશ્ન આવો કેવો આવતો હોય છે ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામની અંદર કે નીચેનામાંથી કયું કેન્દ્ર શાસિત પ્રદેશ છે અથવા તો કયું કેન્દ્ર શાસિત પ્રદેશ નથી. જો કયું છે એમ પૂછ્યું હોય તો આમાંથી કોઈ પણ એકાદું આપેલું હોય. કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે એવું પૂછ્યું હોય તો એકાદો આમાંથી આપ્યો હોય, બાકી બધા રાજ્ય આપેલા હોય. અને કયો નથી એમ પૂછ્યું હોય તો આમાંથી 3 જેટલા શું આપશે? 3 જેટલા કેન્દ્ર શાસિત પ્રદેશ આપશે અને એકાદું રાજ્ય આપશે બરાબર. મોસ્ટ ઓફ ઓપ્શનની અંદર ગોવા, સિક્કિમ આવા બધા જ હોય છે. મિઝોરમ, મણિપુર આવા બધા જે નાના નાના રાજ્યો છે એને આપણે ઘણીવાર કેન્દ્ર શાસિત પ્રદેશ ગણી લઈએ છીએ, બટ એ આપણા નાના નાના રાજ્યો છે બરાબર, એ ભૂલાય નહીં. તો ચલો હવે આપણે આજનો લેક્ચર ચાલુ કરીએ. મિત્રો, લેક્ચર ચાલુ કરતાં પહેલાં જરૂરથી લાઇકનું બટન છે જેને નીચે અંગૂઠા જેવું છે, જરૂરથી દબાવી દેજો. થમ્સઅપ વાળું છે એ બરાબર. તો લાઇકનું બટન દબાવી દેજો અને આખો વિડીયો પૂરો થાય પછી આપના 1-2 વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુકમાં જ્યાં શેર કરવું હોય ત્યાં કરજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો, કેમ કે આવા જ વિડીયો હું તમારા માટે લાવતો રહું છું. અને આની જીકેની જે સિરીઝ છે અલગથી નોટબુક બનાવીને લખતા રહેજો, ખૂબ કામ લાગશે, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર ઉપયોગી થશે. ચલો આગળ વધીએ. ચલો, અંદમાન નિકોબાર ટાપુ છે, એની રાજધાની કઈ છે? તો કે પોર્ટ બ્લેયર બરાબર. પોર્ટ બ્લેયર છે અંદમાન નિકોબારની રાજધાની છે. પછી ચંદીગઢની રાજધાની ચંદીગઢ પોતે જ બરાબર. આગળ આપણે જોયું તો પંજાબ હરિયાણામાં પણ ચંદીગઢ આવતું હતું બરાબર. તો એ પોતે કેન્દ્ર શાસિત પ્રદેશ પણ ગણાય છે. ચંદીગઢ છે એ કેન્દ્ર શાસિત પ્રદેશ પણ છે બરાબર, કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવે છે બરાબર. પછી દિલ્હી છે, તો દિલ્હી પણ એની રાજધાની પણ પોતે જ છે બરાબર. કેમ આપણે ભારતમાં અમુક જિલ્લા છે પોતે જ વડુ મથક એના જેવું છે બરાબર. તો ચંદીગઢની રાજધાની ચંદીગઢ પોતે, દિલ્હીની રાજધાની પણ દિલ્હી પોતે જ. પછી દાદરા અને નગર હવેલી બરાબર. દાદરા અને નગર હવેલીની રાજધાની છે સિલવાસા બરાબર, એની રાજધાની છે સિલવાસા. દીવ અને દમણની રાજધાની છે દમણ બરાબર. લક્ષદ્વીપની છે કવરત્તી બરાબર. અને પુડ્ડુચેરીની રાજધાની પણ પુડ્ડુચેરી પોતે જ બરાબર. પુડ્ડુચેરી પહેલાં પોંડિચેરી નામ હતું અને એ નામ બદલીને પુડ્ડુચેરી કરવામાં આવ્યું બરાબર. તો એ પણ યાદ રાખી લેજો. ફરી એકવાર સ્પીડમાં જોઈ લઈએ હવે બરાબર. અંદમાન નિકોબાર ટાપુની રાજધાની પોર્ટ બ્લેયર, ચંદીગઢની ચંદીગઢ પોતે, પછી દિલ્હીની પણ દિલ્હી પોતે જ બરાબર. દાદરા અને નગર હવેલીની સિલવાસા, દીવ અને દમણની દમણ, લક્ષદ્વીપની કરવત્તી અને પુડ્ડુચેરીની પુડ્ડુચેરી. પણ આનું જૂનું નામ કોઈક વાર પૂછાય છે, પુડ્ડુચેરીનું જૂનું નામ શું હતું? પોંડિચેરી બરાબર, પોંડિચેરી. મિત્રો, લખતો નથી બટ તમે જરૂરથી લખજો, જૂનું નામ કરીને પોંડિચેરી યાદી માટે લખી રાખજો બરાબર. તો આવા વિડીયો લાવતો રહીશ. લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો બરાબર.
અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, બરાબર. લાઈક કરતા રહેશો તો હું આવા નવા વિડીયો લાવતો જ રહીશ તમારા માટે, બરાબર. ચલો ફરી પાછા હવે નવા વિડીયોમાં નવા જીકે સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી આવજો, બાય બાય.